चार सूरदास रोड़े चढ़ेला नथुभाई चारे सूरदास आडे केड़े हालता थिया केड़ो रोकी ने हालता थिया दरबारगढ़ नो ई समय राजाशाही नो युग માણસો એને કેદ કર્યા કે ભાઈ એક હરખા હાલો નહીં તમે હરખા હાલો તમને વાંધો શું છે તારે કીધું કે આમ જ હાલવાન થાય તમારે થાય કરવા મળો એક તો સુરદાસ આપણી કહેવત છે ચારેને કેદ કર્યા મહારાજને સામે ઉભા રાખ્યા દરબારની સામે ઉભા રાખ્યા મહારાજે સામે જોઈને કીધું કે આવું કેમ કર્યું તમે એક તો સુરદાસ છો તમે રાજને કીધું તો તમારે જ્યાં જવું ત્યાં રાજના માણસો મૂકી જાય આવું શું કામ કર્યું કે મહારાજ આવું કરવાનું કારણ એટલું છે તમારા સુધી નગર કોઈ આવવા દે અમને આવું કરીએ તો તમારા સુધી પુગાય નગર અમુક કઢ્યું તમારા સુધી અમને આવવા દેતું નથી લોહી આણે જ પીધું છે ને પથારી આણે જ ફેરવી કે પણ તમારે મારી પાસે આવવાનું કારણ શું ચારે સુરદાસ તમારે આવવાનું કારણ શું ચારે સુરદાસે કીધું કે અમારે ગઢમાં નોકરી કરવી છે મહારાજે કીધું ભાઈ તમે સુરદાસ છો તમે શું રાજને તમે શું કામ કરી શકો રાજને હું મદદ કરી શકો ચારે સુરદાસ માંથી પહેલો સુરદાસ બોલ્યો મહારાજ હું ઘોડાનો પારખું છું ભલે મારે આખું નથી પણ ગમે એવું ઘોડું મારી સામે લઈ આવો એટલે ઘોડાનો પારખું છું મહારાજે હુકમ કર્યો એક નાની તાજણની એક વસેરી ચડાવ થાય નહીં એટલે એને લઈ આવીને કીધું કે ભાઈ આનું તમે શું કરો આ કેમ ચડાવ નથી થતી સુરદાસે ખાલી માથે હાથ ફેર્યો ને તો હાટિયા સાહેબ એને ભાઈ થોડીક વાર રહેવા દો બે આમ જે માથે હાથ ફેર્યો ત્યાં સુરદાસે કીધું કે આ ચડાવ નહીં થાય તેનું કારણ કે આના જન્મતા વખતે આ ઉપરથી પડી રેતીની નાની એવી કાકરી એની પીઠમાં બેહી ગઈ છે એ કાકરીને કાઢવી પડે તો જ આ ચડાવ થવા દે તો આનો ઉપાય કે લાવો એક નાનું એવું ચાકુ લાવો એમ કરીને આમ કાકરી કાઢીને પછી કીધું કે હવે માથે જીપટાનો લેપ કર્યો અને પછી કીધું હવે આને લઈ જવા ભીંગડું ઉખડી જાય એટલે ચડાવ થઈ જાય રાજાએ કીધું કે આ તો છે કામનો માણસ કીધું કે આ 10 રૂપિયા પગાર ખાવું પીવું ગઢમાં અહીંયા રહેવાનું બીજા સુરદાસને કીધું તમે શું કરો છો જોજો મારો મુદ્દો કઈક જુદો છે કેવા કઈક જુદો જઈ રહ્યો છે બીજાને કીધું કે તમે શું કરો છો બીજાએ કીધું ભાઈ હું હીરાનો પારખું છું હીરા જવેરાત મોતી જે કઈ હોય એનો પારખું છું એટલે હુકમ કર્યો થાળ ભરીને આવ્યો એટલે સુરદાસે કીધું કે આમ ન હાલે એને ચાંદીના ઠામમાં લઈ આવો એને ચાંદીના ઠામમાં થોડાક સાચા હીરા થોડાક ખોટા હીરા થોડાક કાચના કટકા બધું એમાં નાખી મિક્સ કરી અને ચાંદીના ઠામમાં લઈ આવ્યા સુરદાસે કીધું કે આને તડકે મૂકી દો તડકે મૂક્યા થોડીક વાર થઈ એટલે તપી ગયા લઈ આવો આમ માથે હાથ ફેર્યો હતા જેટલા સાચા હીરા હતા એ કાઢીને દીધા ખોટા હોય તો તપે બહુ ને તપી ગયા નીકળી ગયા બધા આવા પકડે ને કે ઘડીક તપવા દેવા ખબર પડી જાય કેટલામાં છે આ હીરો જે કઈ કાટના કટકા હતા એ તપી ગયા બધાને બહાર કાઢ્યા સાચા હીરો કોઈ દી સાચો કોઈ દી તપે નહીં કાઢીને દીધો ને પછી એમાંથી એક નંગ કાઢીને કીધું આ છે ને લાખો દેતા ન મળે હરેશભાઈ આખું કુટુંબ હોય ને એમાં એક પાછો હીરો હોય હા એ લાખો દેતા ન જડે લાખો દેતા ન મળે એવો હીરો કાઢીને કીધું લ્યો આ હીરો આ મહારાજ આ ક્યાંય નહીં મળે મહારાજે કીધું માણસ છે કામ નો આ એનો 11 રૂપિયા પગાર અને ખાવું પીવું આપણે ભેગું એને રાખી દો ત્રીજાને પૂછવામાં આવ્યું તું શું કરે છે ત્રીજાએ જવાબ આપ્યો મહારાજ હું તો સ્ત્રીનો પારખું માણસ છું સ્ત્રી મારી સામે આવે એટલે મને ખબર પડી જાય મહારાજે કીધું તો હમણાં જ મારા લગ્ન થયા છે તઈ તો 6 મહિને 6 મહિને મહારાજના લગ્ન થતા ને ગિરિયાપા હા રાજમાં ચડાઈ કરે નો કઈ થાય એટલે કે તો આવવા દો એમ કે હમણાં એક રાણી આવ્યા છે એને મળી આવો તમને ખબર પડી જાય કે કેટલી એમાં એમાં કેટલી હુજ પડી છે કયું ખાનદાન છે ક્યાં સંસ્કારો છે એક માણસને મોકલ્યો સુરદાસ ને સાહેબ રાણી સાહેબ ના જરૂખા પાસે સુરદાસ ગયો ને જઈને માણસે કીધું કે રાણી સાહેબ એક સુરદાસ આવ્યા છે ને આપને મળવા માંગે છે કે બાડાને બહાર બેહાડો હું સ્નાન કરીને આવું પછી એને મળી લઉં આટલી વાત થયેલ સુરદાસે માણસને કીધું ગાય લાવે મને પાછો લઈ લે કે પણ હજી તો સ્નાન કરવા માંડી જાય છે રાણી સાહેબ સ્નાન કરવા જાય પછી આપને મળશે તો હવે મારે એને મળવાની જરૂર નથી મને ખબર પડી કે કેટલા ટકામાં છે
લેવા મહારાજ ની પાસે. મહારાજે કીધું કે રાણી સાહેબ મળ્યા કે ના મહારાજ મળવાની જરૂર નથી. કેમ કે ઈ ક્યાં રાણી સાહેબ છે, ઈ તો વડારણ ની દીકરી છે. મળવાનું કેને હોય, રાજપુતાણી હોય તો મળે, એ તો વડારણ ની દીકરી છે. સુરદાસ ને કીધું બોલવામાં ધ્યાન રાખો, રાણી સાહેબ છે, રાણી સાહેબ નથી, વડારણ ની દીકરી છે. જ્યાંથી આવી ને તપાસ કરો, બાજુના રજવાડામાં તપાસ કરાવી ગિરિસાબા, તા ખબર પડી કે ભાઈ અમારે ક્યાં દીકરી હતી, પણ તમે ચડાઈ કરી એટલે અમારે તમને વાળવા માટે અમે અમારી વડારણ ની દીકરીને પરણાવી દીધી છે. મન મહારાજે હુકમ કર્યો કે આને 12 રૂપિયા પગાર અને આને આપણે મહિનો આખો ખાવું પીવું આયા ને ગઢમાં રહેવાનું. ચોથો માણસ જયારે સામો આવ્યો ને મહારાજ ની સામે, ચોથો માણસ સામો આવ્યો ને કીધું ભાઈ તારે કે મારે હાથ જોડીને વયું જવું છે, મને જવા દો, મારે નોકરી નથી કરવી. કે પણ અહીંયા આવ્યો શું કામ તું, કે મારે આવ્યો તો નોકરી કરવા, પણ હવે નથી કરવી, હવે નથી કરવી. કીધું મહારાજે, કીધું નહીં, તારે વાત તો કરવી જોઈએ, પછી ભલે નોકરી ન કરે. તું છોસ કોણ? કે મહારાજ હું પુરુષ ને પારખું છું ને એટલે મારે નોકરી નથી કરવી. સુરદાસે કીધું એટલે તો દરબાર નોકરી નથી કરવી, કારણ તું મને કાલ કઈક મરવી નાખ. તમે શબ્દો ની ત્રેવડ તો જુઓ, કાલ તું મને ક્યાંક મરવી નાખ, મારે નોકરી નથી કરવી, મારે વયુ જવું કે નહીં, મને કે હું કોણ છું. બેઠી બેઠી પૂજન કરતી હતી, ભગવતી ને યાદ કરતી હતી, નાની એવી પટારી લઈને બેઠી હતી સાહેબ. ન્યા જઈને રાજા એ કીધું, માં એક માણસ આવ્યો છે, સુરદાસ આવ્યો છે, એમ કે છે તું ક્ષત્રિય નથી. બેટા એવું ન હોય, કે નહી માં સાચું બોલ, ક્યાં ખામી છે, ક્યાં ખામી છે. એટલું કીધું રાજમાતા ઉભા થયા કે બેટા મારી માથે શંકા છે તને, કે ના માં તારી માથે શંકા નથી કરતો, પણ સાચું બોલ શું છે આ બધું. એ સાચું બોલ એટલે કીધું, એટલે કીધું બેટા તું ક્ષત્રિય નથી, હે તું ક્ષત્રિય નથી, તારી બાજુમાં જે શેઠ બે છે હકીમચંદ એનો તું દીકરો છો. મારે સંતાન નહોતું એટલે અમે બે માણસ ઢોંગ કર્યું હતું, એની હારા દિવસો હતા, અને કીધું શેઠ દીકરો થાય ને તો દેજ, તમારે દેવો પડે આવી અમારી શરત હતી, ને તું એનો દીકરો છો, તું વાણિયાનો દીકરો છો, અમારો નથી. લખાણ હતું, લખાણ કાઢીને કીધું કે ભાઈ ચાલ લખાણ, પણ અમારી શરત હતી કે અમે કોઈ દી નહીં કહી, હામ હામા શેઠ અમને ન કહીએ, અમે એને ન કહીએ, આવી અમારી શરત હતી, આ અમારું લખાણ વાંચ. એ લખાણ વાંચીને પછી મહારાજે પ્રશ્ન કર્યો કે માં તારે એને નહોતું કેવું, એ તમને ન કહીએ, છતાંય તમે લખાણ કરાવ્યું, આનું કારણ શું? જેથી આ દેશની રાજપૂતાણી બોલી છે કે બેટા આ તો રાજની વાતો છે, રાજની ગાદી માથે બેહવાની વાત છે. કાલ રડીબાંગ ધીબાંગ ઢોલ વાગે, મૂંગીઓ વાગે, અને યુદ્ધના મેદાનમાં તું જા અને પાછો ફેર, તારા પીઠ માથે ઘા થાય ને તો દુનિયાની રાજપૂતાણી મને મેણું મારે, તેથી દેખાડવા થાય મારો નથી, આ મારો નથી, નકર પાછો ન ફરે. એના માટે તો કવિ કાગ ને લખવું પડે ને, નિજ પૂત સુતે માલ પાલ ને મેં રઘુનાથ કે ગાયન ગાઉ દીધી